ધંધુકા પાસેથી પસાર થતી વલ્લભીપુર બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે ધંધુકા, ધોલેરા અને બરવાડા પંથક માટે જીવાદોરી સમાન છે, ત્યારે કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે। વારંવારની રજૂઆતો છતાં નર્મદા વિભાગ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી, જે હાલ કેનાલની દુર્દશા થયેલી છે। બિસ્માર કેનાલમાં ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે, ત્યારે કિસાન ક્રાંતિ મંચના હરપાલસિંહ ચુડાસમાની આગેવાનીમાં ખેડૂતોએ કેનાલ પર જઈ નર્મદા વિભાગ સામે રોષ વ્યક્ત કર્યો હતો। કેનાલને અગાઉ પણ ખરાબ બાંધકામને કારણે મોટા ગાબડા પડ્યા હતા। અગાઉ પણ 5 વખત કેનાલ તૂટી હતી અને મોટા પ્રમાણમાં પાણી આજુબાજુના ખેતરોમાં ફેલાતા ઊભા પાકને અને જમીનને મોટું નુકસાન પણ થયું હતું। વારંવારના રિપેરિંગના દેખાડા બાદ પણ ગણતરીના દિવસોમાં કેનાલ ફરી જર્જરિત થઈ જાય છે। ધંધુકા શહેર સહિત સમગ્ર બાલ પંથકના 50થી પણ વધુ ગામડાઓ તેમજ ધંધુકા, ધોલેરા અને બરવાડા તાલુકાના ખેડૂતોના સિંચાઈ માટેનું એકમાત્ર સાધન એવી વલ્લભીપુર બ્રાન્ચ કેનાલમાં મસ્ત મોટા ગાબડા પડેલા છે, જે અતિ જર્જરિત હાલતમાં છે। થોડું પાણી છોડવામાં આવે તો પણ કેનાલ અનેક જગ્યાએ તૂટી જાય તેવી પરિસ્થિતિ છે। આ ચોમાસા પહેલાંના 2 મહિનાના સમયગાળામાં કેનાલ સત્વરે રિપેર કરવામાં આવે તેને લઈ ખેડૂતો અને કિસાન ક્રાંતિ મંચ દ્વારા અનેકવાર રજૂઆત કરાયા છતાંય વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી હાથમાં ધરવામાં આવતી નથી, જેથી ખેડૂતો દ્વારા વહેલી તકે કેનાલનું રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ માંગ કરવામાં આવી છે। આશાબેન ટિમ્બલિયા સાથે ખબર ગુજરાત લાઈવ ધંધુકા।